नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 साइंस मैथ्सनी अंदर चैप्टर नंबर 2 संबंध અને વિધેયોમાં શરૂઆતના જે લેક્ચરો છે એમાં આપણે વિધેયની વ્યાખ્યા, વિધેયના પ્રકારો, એમાં આપણે 6 વિધેયો જોઈ ગયા. હવે એક નવું વિધેય આપણે લેવું છે. છેલ્લા લેક્ચરમાં આપણે છેલ્લે મહત્તમ પૂર્ણાંક ભાગ વિધેય જોયેલું, ગ્રેટેસ્ટ ઇન્ટિજર પાર્ટ ફંક્શન. હવે અહીંયા એક નવું વિધેય છે 7 નંબરમાં न्यूनतम पूर्णांक भाग विधेय. जेने सीलिंग फंक्शन पण कहेवामां आवे छे. त्यां राखजो, सीलिंग फंक्शन અને બીજું નામ છે सीलिंग फंक्शन. जो कोई विधेय आपने आपेलू हो एफ के जी केवू, तो कि आपणे जी विधेय लई रही है. घणामां आपणे बधुं एफ ज लीधुं छे, हवे आपणे जी लई जईए. धारो के कोई विधेय आपणे जी आपेलू छे, जी विधेय जी फ्रॉम r टेन्ड्स टू r. जो विधेय जी आपेलू होय तो पछी तमने एनुं सूत्र आपेलू होय g ऑफ x, तो आ g ऑफ x ની કિંમત આ ટાઈપની હોય. ध्यान रखजो. અને सीलिंग फंक्शन કહેવામાં આવે છે. g of x is equal to અહીંયા सीलिंग फंक्शन of x. આવું જો આપેલું હોય તો આવા વિધેયને, આવું વિધેય g છે એને આપણે ન્યૂનતમ પૂર્ણાંક ભાગ વિધેય કહીશું. એમાં x ની કિંમત કેટલી એ આપણે અહીંયા વ્યાખ્યામાં દર્શાવીએ. x ની જે કિંમત છે એ, તો વ્યાખ્યા લખીશું અહીંયા. जो कोई विधेय g, जो विधेय g फ्रॉम r टेन्ड्स टू r आपेलू होय तेमज g ऑफ x इज इक्वल टू यहाँ पे लखीशुं g of x is equal to इंटीजर. અહીંયા इंटीजर પાર્ટમાં આપણે શું લીધું છે? सीलिंग फंक्शन લઈ લીધું છે. g of x is equal to सीलिंग फंक्शन of x, જ્યાં x ની કિંમત કેટલી? તો જે x is equal to x કરતા નાનો ના હોય, નાનો ना होय तेवो न्यूनतम पूर्णांक. आनो विस्तार पर आपने शुं मळशे? अहींया पूर्णांक संख्या ज मळे छे એટલે આપણને શું મળશે? z જ મળશે. ન્યૂનતમ પૂર્ણાંક હોય તો વિધેય g ને, તો आवा विधेय g ने, आ जे विधेय g छे एने आपणे शुं कहीशुं? सीलिंग फंक्शन कहीशुं. न्यूनतम पूर्णांक भाग विधेय कहीशुं. न्यूनतम पूर्णांक भाग विधेय कहे छे. दाखला तरीके અહીંયા આપણે લઈએ 5.5. તો આપણું જે વ્યાખ્યા છે x ની કિંમત તમારે કેટલી લેવાની હોય? x ની કિંમત જે છે 5.5 કરતા નાની ના હોય એવી, તો તમારે મોટી બધી કિંમતો લેવી પડે. 5.5 આવે, પછી 5.6 આવે, 5.7 આવે, 5.8 આવે, 5.9 આવે. ધારો કે આ પછી ડાયરેક્ટ 6 આવી જાય છે, પછી 6.1 આવશે, 6.2 આવશે, એમ કરતા 7 આવશે, 8 આવશે, 9 આવશે, એવી બધી સંખ્યાઓ હશે. તો 5.5
5 કરતો નાનો ના હોય એવા ટૂંકમાં મોટા હોય એવા એમાં જે સૌથી પહેલા જે પૂર્ણાંક આવી જતો હોય એ એના કરતા જે 5.5 કરતા મોટા જેટલા પણ પૂર્ણાંકો છે બધા જ પૂર્ણાંકોમાં નાનો પૂર્ણાંક 6 આવે 7 આવે 8 આવે 9 આવે ઘણા બધા પૂર્ણાંકો આવે પણ એમાં નાનો પૂર્ણાંક કયો હશે તમારી પાસે અહીંયા 6 હશે તો આની વેલ્યુ કેટલી આવશે અહીંયા 6 હશે સોરી સીલિંગ ફંક્શન છે નીચેનાથી ખાલી ઉપર જ આવશે ઉપરનો જે બેન્ડ છે ઉપર જ રહેશે તો f(x) ઇન સીલિંગ ફંક્શન 5.5 ઇઝ ઇક્વલ ટુ આપણને શું વેલ્યુ મળશે અહીંયા 6 મળશે તો આ જે છે એને આપણે ન્યૂનતમ પૂર્ણાંક ભાગ વિધેય કહીશું સીલિંગ ફંક્શન કહીશું હવે એના પછી સમાન વિધેયો તમને બે વિધેયો આપેલા હોય તો એ સમાન વિધેયો ક્યારે કહેવાય એના વિશેનો ટોપિક છે એ આપણે લઈએ અહીંયા તો નંબર 8 અહીંયા સમાન વિધેયો equal functions હવે સમાન વિધેયો ક્યારે બનશે આની ત્રણ કન્ડિશનો છે ધ્યાન રાખજો સમાન વિધેયો બનવા માટેની ત્રણ શરતો છે ધારો કે હું તમને સમજાવું અહીંયા એના પરથી આપણે વ્યાખ્યા બનાવીશું ધારો કે એક વિધેય f from a tends to b છે બીજું વિધેય g from c tends to d છે ધારો કે અહીંયા આપણને આવા બે વિધેયો આપેલા છે તો આ બંને વિધેયો f અને g એ સમાન વિધેયો ક્યારે બનશે ક્યારે બને f = g ક્યારે બનશે તો આના માટેની ત્રણ કન્ડિશનો છે ત્રણ શરતો છે પહેલી કે બંને જે વિધેયો છે એ બંનેનો જે પ્રદેશ છે એ સમાન હોવા જોઈએ તો ટૂંકમાં a = c હોવું જોઈએ આ પહેલી કન્ડિશન છે બંનેના પ્રદેશ સમાન હોવા જોઈએ પછી બીજી કન્ડિશન બંનેના સહપ્રદેશ પણ સમાન હોવા જોઈએ આ બીજી કન્ડિશન છે b = d હોવું જોઈએ ત્રીજી કન્ડિશન છે આની તમે જોઈએ f વિધેય છે તો અહીંયા f(x) આપેલું છે તો એ f(x) ની જે કિંમત હોય એટલી અહીંયા g વિધેય છે તો એના માટે g(x) આપેલું છે એની કિંમત તો f(x) અને g(x) બંનેના સૂત્રો પણ કેવા હોવા જોઈએ સમાન હોવા જોઈએ આ જો ત્રણ કન્ડિશનનું પાલન થાય તો જ આ જે બંને વિધેયો છે એને આપણે સમાન વિધેયો કહી શકીએ તો આ પ્રમાણેની વ્યાખ્યા બનશે આ ત્રણ કન્ડિશનો આવી જાય એવી આપણે એક વ્યાખ્યા અહીંયા દર્શાવીએ તો અહીંયા આપણને બે વિધેયો આપણે જે લીધેલા છે એ જ વિધેયો લઈશું અહીંયા f અને g તો વ્યાખ્યા લખીએ જો બે વિધેયો f from a tends to b તથા g from c tends to d આપેલા હોય તેમજ અહીં આપણે બે વિધેયો લીધેલા છે તેમજ બીજું આપણને શું આપેલું હોય a = c હોય પહેલી કન્ડિશન પ્રદેશ સમાન હોય બીજી કન્ડિશન b = d હોય એના સહપ્રદેશ સમાન હોય અને ત્રીજી કન્ડિશન f(x) = શું આપેલું હોય g(x) આપેલું હોય તો તેમજ a = c પહેલી કન્ડિશન છે a = c કોષમાં લખી શકીએ પ્રદેશ સમાન હોય આ પહેલી કન્ડિશન છે બીજી કન્ડિશન b = d અહીં લખીશું સહપ્રદેશ સમાન હોય અને ત્રીજી કન્ડિશન છે આની લખીશું f(x)
ઇઝ ઇક્વલ ટુ g ઓફ x, એટલે કે બંનેના સૂત્રો સમાન હોય, સૂત્રો કહો કે પછી આલેખ કહો, બંનેના આલેખ સમાન હોય. એ લખીશું બંને વિધેયના સૂત્રો અથવા આલેખો સમાન. અહીં આપણે ત્રણ કન્ડિશનો દર્શાવી છે. પહેલી કન્ડિશન છે a ઇઝ ઇક્વલ ટુ c, બીજી છે b ઇઝ ઇક્વલ ટુ d, પ્રદેશ સમાન હોય, સપ્રદેશ સમાન હોય, અને ત્રીજી કન્ડિશન છે બંનેના સૂત્રો સમાન હોય. જો આવું હોય, બે વિધેયો f from a tends to b અને g from c tends to d માટે a ઇઝ ઇક્વલ ટુ c હોય, b ઇઝ ઇક્વલ ટુ d હોય અને f of x ઇઝ ઇક્વલ ટુ g of x હોય બને તો આ બંને વિધેયો f તથા g ને સમાન વિધેયો કહે છે. સમાન વિધેયો કહે છે, જેને સંકેતમાં f ઇઝ ઇક્વલ ટુ g વડે દર્શાવવામાં આવે છે, જેને સંકેતમાં f ઇઝ ઇક્વલ ટુ g વડે દર્શાવવામાં આવે છે. તો આ જે છે એ સમાન વિધેયો હોવા માટેની વ્યાખ્યા છે કે સમાન વિધેયો ક્યારે હશે? તો આ જે ત્રણ કન્ડિશનો છે એ પ્રદેશ સમાન હોવા જોઈએ, સપ્રદેશ સમાન હોવા જોઈએ અને બંને વિધેયના સૂત્રો સમાન હોવા જોઈએ. અને આવું જે વિધેય બનશે, આવા જે બે વિધેયો આપેલા હોય આ પ્રકારના, તેને આપણે સમાન ઇક્વલ ફંક્શન્સ કહીશું. હવે આના પછી છેલ્લો ટોપિક છે, આ જે વિધેયો છે એ વિધેયો પરની બેઝિક ક્રિયાઓ, પ્લસ, માઇનસ, ઇન્ટુ અને ડિવિઝન. પ્લસ માટે શું હોય, માઇનસ માટે વિધેયનું પ્રદેશ સપ્રદેશ તમારે કેવા લેવા પડે, એનું નિરૂપણ કેવી રીતે થાય. તો એ જે છે એ વિધેયો પરની જે બેઝિક ક્રિયાઓનો જે ટોપિક છે એ આના પછીનો જે નેક્સ્ટ લેક્ચર આવશે એની અંદર આપણે જોઈશું. થેન્ક યુ. ખબર